महिला पुलिस स्टेशन वडोदरा शहर द्वारा समज स्पर्शनी अभियान चलाववामां आवी रह्यो छे। आ अभियान अंतर्गत बाळकोमां सारा अने खराब गुड एंड बेड टचना विषयमां अवेरनेस लावવાનો प्रयत्न करवामां आवशे। बाळकोने साथे साथे आना पेरेंट्स अने टीचरने पण जागृत करवामां आवशे ताकि बाळकोने बचपनमां थता एवा स्पर्शो जेना कारणे आनो एक शारीरिक शोषण पण थई शके छे अने आगळ जाईने एक क्राइम पण आने साथे बनी शके छे। तो आने आपणे अटकाववा माटे આપણે બાળકોને અવેર કરવું, આને સાથે પેરેન્ટ્સને અવેર કરવું અને સાથે સાથે ટીચરને પણ અવેર કરવું અને બાળકો જેને આને સાથે થાય એવો સ્પર્શ ખરાબ સ્પર્શ થાય જેને બાળકને ખરાબ લાગતું હોય અને બચપનમાં એવો કટુ અનુભવ થતો હોય આને અટકાવી શકીએ અને એ બાળક જઈને બતાવી શકીએ, પેરેન્ટ્સને પણ બતાવી શકીએ અને ટીચરને પણ બતાવી શકીએ। બાળકોના એવા અનુભવો અને એવા સ્પર્શો થતા હોય તો બાળક ક્યાં જઈને આની કમ્પ્લેન કરી શકીએ અને બતાવી શકીએ પેરેન્ટ્સ અને ટીચર્સને અલાવા। તો આમાં અમારી 1098 હેલ્પલાઇન, કંટ્રોલ રૂમ 100 નંબર અને આને સાથે મહિલા પોલીસ સ્ટેશનના જો નંબર છે આના ઉપર કોન્ટેક્ટ કરી શકીએ છીએ। નાના ભૂલખાઓની અને ખાસ કરીને બાળકોની સુરક્ષા પોલીસ ડિપાર્ટમેન્ટ માટે સૌથી અહમ બાબત છે અને એના ભાગરૂપે વડોદરા શહેર પોલીસે મહિલા પોલીસ સ્ટેશન નેજા હેઠળ સમજ સ્પર્શની કાર્યક્રમ ચાલુ કર્યું છે, જેમાં સ્પેશિયલી ટ્રેન્ડ અમારા પોલીસ કર્મચારીઓ જે કાઉન્સલર તરીકે કામ કરશે એ લોકો ગુડ ટચ અને બેડ ટચ એ સ્પર્શ બાબતેની સમજ અને જાતીય સતામણી અને અન્ય પ્રકારની જે સેક્સ્યુઅલ ક્રાઇમ્સ છે એ બાબતે બાળકો સમજદારી એમનામાં આવે, એ લોકો તકેદારી રાખી શકે એના માટેનું કાઉન્સલિંગ કરશે અને સમજ આપશે। આ એક અમારી જો કોશિશ છે એનો હું માનું છું કે ખૂબ મોટી અસર રહેશે આવનાર દિવસોમાં કે આ પ્રકારના હીન પ્રકારના જે ગુનાઓ જે અમે વાંચતા હોય છે એ પ્રકારના ગુનાઓ ના બને એના માટે બાળકો સજાગ થઈ જાય અને એ લોકો પોતે પણ તકેદારી રાખી શકે અને ઓળખી શકે કે કોણ એમના બેડ ટચ કરે છે અને એનું તરત જ રિપોર્ટિંગ કરી શકે। એ દિશામાં કોશિશ છે અને આવનાર દિવસોમાં એક પેઢીમાં આ બાબતનો ટ્રોમા નહીં આવે એ માટે આ સનિષ્ઠ પ્રયાસો છે, જેના માટે આ લોકોની સ્પેશિયલ ટ્રેનિંગ આપેલ છે, સ્પેશિયલ યુનિફોર્મ કોડ આપેલ છે, ઘણી બધી એમને બાકી સાધન સામગ્રી પ્રોપ્સ આપેલ છે। તો એ કોશિશને તમામ શુભેચ્છા અને આ વડોદરા શહેર પોલીસના નવીન ઇનિશિયેટિવ આવનાર દિવસોમાં સમગ્ર દેશમાં અનુકરણના લાયક બનશે, એક મોડેલ બનશે એવી મને આશા છે। તો ફરીથી તમામ શુભેચ્છા।